મિત્રો નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે અને હું અંકિત વાજા મારી યુટ્યુબ ચેનલ અંકિત વાજામાં આપ સૌનું સ્વાગત કરું છું અને નવરાત્રીના મારા સર્વે દર્શક મિત્રોને જે વિડીયો જોઈ રહ્યા છે દરેકને જય માતાજી અને આ નવના નોરતામાં આપ સૌની દરેક મનોકામના માતાજી પૂર્ણ કરે, આદ્યશક્તિ માતાજી પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના। મિત્રો આ વિડીયોમાં અમે આજે તમને બતાવવાના છીએ કે જે નાની નાની બાળાઓ હોય છે કે જે ગરબે રમતી હોય, એ ગરબામાં રમતી હોય ત્યારે આપણે ખૂબ જ આનંદ થાય, અંદરથી આપણું મન પ્રફુલ્લિત થઈ જાય, સાક્ષાત આપણા માતાજી આદ્યશક્તિ આવી અને ગરબે રમતા હોય એવો આપણે અહેસાસ થાય। ત્યારે આપણા મનમાંથી એક એવી ઈચ્છા થાય કે આ બાળાને મારે કંઈક ગિફ્ટ આપવી છે, કંઈક લાણી સ્વરૂપે કંઈક વસ્તુ એને ઉપયોગમાં આવે એવી આપવી છે। તો ત્યારે આપણે શું કરી શકીએ તો કે આપણે ઘર સંસાર શોપિંગ મોલની મુલાકાત કરી શકીએ અને ત્યાં આવી અને જે અઢળક વેરાયટીઓ જે છે અહીંયા કે જે નાની નાની બાળાઓને ખૂબ જ ઉપયોગી થઈ શકે એ આપણે એને આપી શકીએ। તો ઝડપથી વધારે સમય વેસ્ટ નહીં કરું અને હું તમને એની મુલાકાત કરાવીશ ઘર સંસારની, ઘર શોપિંગની, કે જ્યાં અઢળક વેરાયટી 10 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીની તમને જે પ્રોડક્ટ જોઈતી હોય, જે બાળાને જે વસ્તુ દેવી છે એ અહીંયા આવી અને જોઈ શકશો, લઈ શકશો અને તમે અગાઉ ઓર્ડર આપશો તો એ મંગાવીને પણ તમને આપશે। તો ઝડપથી આપણે અંદર જઈએ અને જોઈએ કે અહીંયા શું વસ્તુ અવેલેબલ જોઈ શકો। તમે અંદર આવો એટલે ભરચક દુકાન, આખે મોટો શોપિંગ મોલ જેવું છે અને તમને નવી વેરાયટી જોવા મળશે કે જ્યાં તમે એક 10 રૂપિયાથી લઈ આપણે જે રીતના વાત કરીએ એ રીતના અલગ અલગ જાતની ઘણી બધી વેરાયટી, લોટ્સ ઓફ વેરાયટી। હવે મિત્રો તમે બધી વસ્તુ તો જોઈ લીધી, હવે આપણે જે છે ને અહીંયાના ઓનર જે છે યોગેશભાઈની ખાસ મુલાકાતે આવ્યા છીએ તો એમ થયું કે ભાઈ વિડીયો બનાવી દઈએ અમને, અને જે આપણી નાની નાની બાળાઓ હોય બરાબર, જો તે પાછવાડે રમે જ છે બરાબર, તો હવે એને આપણે ગિફ્ટ આપવા માટે સ્પેશિયલ કઈ કઈ વસ્તુઓ છે કે જે આપણે લાણીમાં આપી જ શકાય બરાબર, આપને ચોઈસની ખબર નથી તો યોગેશભાઈ અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે બરાબર। અને હવે અમે અહીંયા આવ્યા છીએ તો તમે સ્પેશિયલ અમારા ઓડિયન્સને દેખાડો કે જે નવરાત્રીનો પાવન તહેવાર છે તેમાં નાની નાની બાળાઓ હોય, ગરબે રમતી હોય તો એને શું આપી શકાય। બધી સારી વસ્તુ છે પાણી માટે, બાળકોને આપવા માટે નવરાત્રીમાં આપણે 3 પીસ ડબ્બા સેટ આવશે। આપણે બોટલ છે નાની, પછી આવો મોટો ડબ્બો છે, ત્યાં મસાલિયા બોક્સ છે, પછી આપણે ગલ્લા છે, પિગી બેંક, આ બનાના કેસ છે બાળકોને સ્કૂલમાં દેવા માટે, કે આ વેરાયટી છે આપણી પાસે ગલ્લામાં। પછી આ સીપર છે, બાળકોને દૂધ પાણી બધું આપી શકો તમે। પછી આ સીપર બોટલ છે, આ બેગમાં ઇઝીલી રહી જાય। કંપાસ બોક્સ છે, આ નાની બોટલ છે, પછી આ મિકી માઉસ વાળું કંપાસ છે આપણી પાસે, એમાં પેન્સિલ ઇરેઝર બધું આવે। આ ડબ્બો આપણે ઘરે કામ લાગે, ધાણા ભરવા માટે, શાકભાજી ભરવા માટે ફ્રેશ રહે। આ એરટાઈટ ડબ્બી છે આપણી પાસે, આમાં તમે લંચ બોક્સમાં ઉપયોગ કરી શકો। તમે આ નાના મોટું કંઈ આપવું હોય ને બાળકોને તો સ્કૂલમાં આપી શકો। આ એક વેરાયટી છે આપણી પાસે ગલ્લામાં એલિફન્ટ વાળી, એરટાઈટ ગ્લાસ છે આપણી પાસે, આ છાશમાં ઉપયોગ થાય છે વધારે। પછી આ જાર છે આપણી પાસે સિરામિકની, બહુ સારી આઈટમ છે, આટલું તમે લાણીમાં આપી શકો બાળકોને। પછી આપણી પાસે અત્યારે આ મુખવાસદાની આવેલી છે નવી, બહુ સારી પ્રોડક્ટ છે, પેક આવે, બોક્સ પેક આવે, લાણીમાં તમારે બાળકો માટે આપવી ને તો આપી શકો તમે અને સારું લાગે એમ વ્યવસ્થિત। આપણા 4 કન્ટેનર આવે। તો હવે યોગેશભાઈ આપણે તમે જે વસ્તુ બધી બતાવેલી છે તો એની પ્રાઇસ રેન્જ એપ્રોક્સ શું હશે? એપ્રોક્સ આપણી પાસેથી 40 થી ચાલુ થશે લાણી માટેની, અને 100 150 અનલિમિટેડ રેન્જમાં આપણી પાસે છે। હવે અહીંયા માની લો કે કોઈ આપણો વિડીયો જોઈને આવે છે તો એમને શું ફાયદો કરી દેશો તમારી લાણી માટે? કોઈ કહે કે મારે બાળકોની લાણી માટે જોઈએ છે અને તમારો જે વિડીયો હતો એ અમે જોઈને આવ્યા છે તો એના માટે સ્પેશિયલ કઈ ડિસ્કાઉન્ટ કરું? ચોક્કસ આપણે એના માટે ડિસ્કાઉન્ટ આપીએ જ છીએ। આપણે 10% ડિસ્કાઉન્ટ આપીશું કસ્ટમરને જો આ વિડીયોમાં સબસ્ક્રાઇબ, શેર અને જે કોઈ પણ વ્યક્તિ જોઈને આવશે એના માટે। સરસ સરસ। તો મિત્રો આપણે છે ને સૌ પ્રથમ જો લાણી માટેનું તમે વિચારી રહ્યા હોય તો પહેલા અહીંયાની મુલાકાત કરજો। હવે મુલાકાત કરવા માટે આપણે લોકેશનની વાત આવે તો લોકેશન યોગેશભાઈ અમને જણાવી દો દર્શક મિત્રોને। આપણે ગોવિંદબાગ શાક માર્કેટ મેઇન રોડ, સંત કબીર રોડ, નિયર પેડક રોડ, આપણે બેંક ઓફ બરોડાની સામે એક્ઝેક્ટ,
અને નિયર વિશ્વત સિલેક્શનની બાજુમાં. બરાબર. ઘર સંસાર શોપિંગ મોલ જે કહેવાય નાનો એવો, બરાબર છે, કે જે યોગેશભાઈએ ચાલુ કરેલો છે. તો ત્યાં તમે આવી શકો છો અને ડિસ્ક્રિપ્શન માં એમનો આખું એડ્રેસ લખેલું છે. સાથે સાથે સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકશો એનું એડ્રેસ અને એમનો કોન્ટેક્ટ નંબર. તમે એમનો કોન્ટેક્ટ કરી અને તમને જે વસ્તુ દેખાડી છે એના વિશે તમે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી છે તો પણ કરી શકશો. બરાબર છે. અને એના વિશે માહિતી જાણવી હશે તો તમને જણાવી દેશે. હવે એના પછી એક વાત એ આવે છે કે આ કોઈ પણ વસ્તુ છે એ કોઈને બલ્ક ક્વોન્ટિટીમાં જોશે તો કોઈ ટાઈમિંગ અગાઉ કેવું પડશે કે અહીંથી તમને મળી જશે? મળી જશે ચોક્કસ. કલાકની અંદર અમે પ્રોવાઈડ કરી આપીએ. સ્ટોક હોય સેમ ડે તમે એમને આપી દેશો. બરાબર. તો મિત્રો ખૂબ જ સરસ માહિતી પ્રોડક્ટ વિશે અને એમના ડિટેલમાં આપણે જણાવેલું પ્રાઇસ સાથે. તો હવે માની લો કે આ નવરાત્રી તો 9 દિવસ પછી પૂરું થઈ જશે. તો હવે અહીંયા તમારે શું અપડેટ આવે છે એ કોઈને રેગ્યુલર જાણવું હોય તો એના માટે તમારા સંપર્કમાં કઈ રીતના રહી શકે? આપણું ઇન્સ્ટામાં ગ્રુપ છે, વોટ્સઅપમાં છે, ફેસબુકમાં છે. બરોબર. ઘર સંસાર શોપિંગ નામથી છે અને એમાં તમે જોઈન કરી શકો, સબસ્ક્રાઇબ કરી શકો. એમને કઈ સ્પેશિયલ ઓફર પછી આપશો ને તમે? હા, ચોક્કસ. તો મિત્રો આ જે ઘર સંસાર શોપિંગ મોલ છે એમનું જે તમે સાઈટમાં જોઈ શકો છો કે અત્યારે પેજ તમને જોવા મળે છે એ એમનું છે. તો એ ઇન્સ્ટાગ્રામનું પેજ છે, ફેસબુકનું પેજ છે, એને તમે ફોલો કરજો અને એમાં તમને રેગ્યુલર અહીંયાની પ્રોડક્ટ વિશે અપડેટ મળશે. તો એ પ્રોડક્ટને અપડેટ લઈ અને તમે અહીંયા આવશો, તમે એમને જાણ કરશો કે અમે તમારી ચેનલ પેજ છે એને ફોલો કરીએ છીએ, તો એડિશનલ જે કાંઈ પણ નાનો મોટો બેનિફિટ હશે એ તમને અચૂકપણે મળી રહેશે. અને આવા જ રીતે આપણે રાજકોટના અલગ અલગ જે નાના મોટા ધંધારૂપી ભાઈઓ છે એમને સપોર્ટ કરવા માટે જ આપણે વિડીયો બનાવીએ છીએ. તો આવી જ રીતે જે કોઈ પણ વ્યક્તિને વિડીયો બનાવવો હોય તો એનો સંપર્ક કરી શકો છો. એના વિશે પણ તમે સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે એ જોઈ શકો છો અને એના પર કોન્ટેક્ટ કરી શકો છો. આવી જ રીતના અવનવા વિડીયો સાથે ફરી પાછા મળશું. પરંતુ જે લોકો નવા છે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર પણ કરજો, લાઈક કરજો અને તમારા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરીથી મળશું નવા વિડીયો સાથે.